હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરસ મજાની વસ્તુ બનાવીશું આ પ્લાસ્ટિકની કોથળીમાંથી. જો આવી તમારી પાસે કોઈ પણ એક જ પ્લાસ્ટિકની કોથળી હોય તો આપણે સરસ મજાની વસ્તુ બનાવીશું. તો વિડીયો છેક સુધી જરૂરથી જોજો, અને જો વિડીયો સારો લાગે તો લાઈક પણ જરૂરથી કરજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો. તમારી કમેન્ટથી મને જરૂરથી મજા આવે છે કે તમે કેવી કમેન્ટ સારી કરો છો, એ જોઈને મને ખૂબ જ આનંદ આવે છે. તો કમેન્ટ પણ જરૂરથી કરજો. તો સૌથી પહેલાં આપણે એક આવી કોથળીને સરસ રીતે આવી જ રીતે સરખી કરી લેવાની રહેશે. ત્યાર પછી આપણે તેને કટ કરી દેવાની રહેશે કાતર વડે. છેલ્લો એન્ડ છે જે જોઈન્ટ હોય છે એને કાપી નાખીશું, અને ત્યાર પછી આપણે 2.5 ઇંચ જેટલું રાખીને તેને કટ કરી દઈશું. આવી રીતે સરસ રીતે આરામથી કટ કરી દઈશું. અને જો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ જરૂરથી કરજો.